આપણે જોયું કે ધાતુ અને અધાતુ છે તો એની પહેલા ઓક્સિજન સાથેની પ્રક્રિયા એટલે કે રાસાયણિક પ્રક્રિયા જોઈ હતી એના જે રાસાયણિક ગુણધર્મો છે તે તો પહેલા આપણે જોયું હતું કે એની ઓક્સિજન સાથેની રાસાયણિક પ્રક્રિયા ત્યાર પછી પાણી સાથેની રાસાયણિક પ્રક્રિયા ત્યાર પછી આપણે જોયું હતું એસિડ સાથેની રાસાયણિક પ્રક્રિયા અને ત્યાર પછી જોયું હતું ભેજ સાથેની રાસાયણિક પ્રક્રિયા અને હવે ત્યાર પછી છેલ્લી એક પ્રક્રિયામાં આપીએ તો એનું નામ હતું વિસ્થાપન પ્રક્રિયા તો ઘણી બધી ધાતુ અને અધાતુ છે એ વિસ્થાપન પ્રક્રિયા પણ આપે છે તો એ વિસ્થાપન પ્રક્રિયા કઈ રીતે આપે છે એની વિશે માહિતી છે તે આપણે આજે મેળવવાની છે વિડીયો જો ત્યાં બધા જોડે ખુલ્લી રાખવાની છે તો જુઓ બધા ચોકડીમાં પેજ નંબર 50 ખોલો ધોરણ 7માં કરેલા કોપર સલ્ફેટ અને લોખંડ વચ્ચેની પ્રવૃત્તિ યાદ કરો ચાલો આ જ પ્રકારની કેટલીક પ્રક્રિયાઓનું અવલોકન કરીએ અહીંયાથી એક આપણને પ્રવૃત્તિ આપવામાં આવેલી છે પ્રવૃત્તિમાં શી આપણને પ્રવૃત્તિ 4.8
એટલે કોપર છૂટો પડેલો હોય છે એટલે અહીંયા પણ એવું થશે
કે આ સીયુ છે એનું સ્થાન કોણ લઈ લે છે તો કે આ યથી છે એ સીયુનું સ્થાન લે છે અને સીયુ છે એ જે છે એ યથીનું સ્થાન લે છે એટલે કે કોપર છે એ છૂટું પડશે અને આ યથી છે અહીંયા SO4 સાથે સંયોજાય છે અને એથી SO4 નું દ્રાવણ બનાવે છે તો આને પણ શું કહેવાય છે તો કે વિસ્થાપન પ્રક્રિયા તો આ રીતે છે જે છૂટી ધાતુ હતી એ આ દ્રાવણ છે એની સાથે સંયોજાય અને પોતાનું જે છે એ સલ્ફર એટલે કે આયન આયન સલ્ફેટ બનાવે છે અને કોપર છે એ મૂળ ધાતુ તરીકે છૂટી પડશે તો આને કહેવાય છે વિસ્થાપન પ્રક્રિયા તો આ રીતે જે છે અમુક ધાતુ છે એ વિસ્થાપન પ્રક્રિયા આપે છે હવે જ્યારે આપણે અહીંયા જોઈએ ઝીંક સલ્ફેટ દ્રાવણ લીધું તો કે છે અહીંયા આપણે આયન સલ્ફેટ એટલે એથીનું દ્રાવણ લીધું તો અહીંયા પાછું ઝીંક સલ્ફેટ એટલે છેડેનું દ્રાવણ લીધું હવે અહીંયા શું છે તો કે તાંબાના ગુજરાત તો તાંબા એટલે શું આવશે સીયુ એટલે કોપર આવશે અહીંયા પણ તાંબા એટલે કોપર સીયુ એટલે કોપર અને લોખંડ ને કીધે લોખંડ એટલે મેં કીધું આયન એટલે શું દર્શાવશે તો કે એફ તો આ જે ઝીંક છે એ કોપર સાથે છે અહીંયા કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કરતું નથી જેવી રીતે અહીંયા આપણે જોયું કોપર સલ્ફેટનું દ્રાવણ છે તો એની અંદર ઝીંક સલ્ફેટની પ્રક્રિયા થાય પણ જો ઝીંક સલ્ફેટનું દ્રાવણ હોય એની અંદર તમે કોપર નાખો તો એમાં તમને કોઈ પણ પ્રકારની પ્રક્રિયા છે એ જોવા મળશે નહીં એવી જ રીતે અહીંયા પણ આયનનું જે છે એ દ્રાવણ છે એની અંદર આપણે કોપર નાખીએ છીએ એટલે ત્યાં પછી આપણને કોઈ પણ પ્રકારની પ્રક્રિયા છે તે જોવા મળતી નથી તો આનો મતલબ એમ થાય કે આ જે ઝીંક છે એ કેવી ધાતુ છે તો કે વધારે ત્યાર પછી એથી ઓછી હોય તો આયન અને એનથી ઓછી હોય તો કોપર કોપર એટલે કે તાંબુ એટલે ઝીંક છે એ સૌથી વધારે છે ત્યાર પછી લોખંડ આવે ત્યાર પછી છે એ તાંબુ આ રીતે છે એ સક્રિયતા ધરાવે છે તો આ થી એની વિસ્થાપન પ્રક્રિયા તો હવે જુઓ બધા ચોપડીમાં જુદા જુદા વિકરમાં તમે શું ફેરફારો નોંધ્યા તમે વાંચ્યું કે એક ધાતુ બીજા ધાતુનું તેના જલીય દ્રાવણના સંયોજનમાંથી વિસ્થાપન કરે છે શું કીધું જો એક ધાતુ છે એમાંથી બીજી ધાતુ છે એના જલીય દ્રાવણ એટલે અહીંયા કોપર સલ્ફેટનું દ્રાવણ હતું એમાંથી કોપરનું વિસ્થાપન થયું કોણે વિસ્થાપન થયું તો કે ઝીંક તો અહીંયા આપણે એવું કહી શકીએ કે આ એમ જે ધાતુ છે એનું જલીય દ્રાવણ એટલે કોપર સલ્ફેટનું જલીય દ્રાવણ હતું એમાંથી બીજી ધાતુ છે એટલે કે ઝીંક એ ધાતુનું છે એ વિસ્થાપન કરે એટલે કે કોપરનું વિસ્થાપન કરી અને એની જે અહીંયા છૂટું પાડે છે વિકર એમાં ઝીંકે કોપર સલ્ફેટમાંથી કોપરનું વિસ્થાપન કરે છે જો આવાને શું કહેવાય છે તો કે વિકર એ છે એમાં કોપર સલ્ફેટનું દ્રાવણ છે એમાંથી કોપરનું વિસ્થાપન છે એ ઝીંક કરે છે એટલે વિકર એમાં કોપર સલ્ફેટના દ્રાવણમાંથી ઝીંક છે એ કોપરનું વિસ્થાપન કરે છે એટલે જે કોપર સલ્ફેટનો ભૂરો રંગ દૂર થાય છે અને લાલ રંગના પાવડર જેવો તાંબાનો જથ્થો એ વિકરના તળિયે એકઠો થાય છે એ છે તમને નીચે પ્રક્રિયા છે એ નીચે મુજબ દર્શાવી છે અને અહીંયા જે પ્રક્રિયા દર્શાવી તે તમને દર્શાવી છે CSO4 એટલે કોપર સલ્ફેટ પ્લસ ઝીંક એની પ્રક્રિયા થાય એટલે આપણને છેડેને સોફર એટલે એ ઝીંક સલ્ફેટ મળે અને સીઓ એટલે કે કોપર છૂટું પડેલું દેખાય છે વિકર દ્વિવાદની પ્રક્રિયાને તમે ફક્ત પ્રક્રિયાને પણ તમે આ જ રીતે લખી શકો એટલે કે આ વિકર ગ્રીક બી એમાં પણ આપણે જોઈ ગયા તો એની પ્રક્રિયા પણ આ જ રીતે લખાશે તો કે કઈ વસ્તુ છે તો કોપર સલ્ફેટ દ્રાવણ છે એની સાથે પ્રક્રિયા કોણ કરશે તો કે એથી એટલે કે લોખંડ પ્રક્રિયા કરે છે એ આપણને એથી SO4 નું દ્રાવણ આપે છે અને કોપર એટલે કે સ્ટીલ છે તે છૂટો પડે છે વિકર સીમાં કોપર દ્વારા ઝીંકનું વિસ્થાપન થતું હશે તથા વિકર ઈમાં લોખંડ દ્વારા ઝીંકનું વિસ્થાપન થતું હશે હવે જો શું કહે છે કે વિકર સી છે એમાં કોપર દ્વારા ઝીંકનું વિસ્થાપન થાય છે આ કોપર દ્વારા છે ઝીંકનું વિસ્થાપન થાય છે તો કે નથી થતું આપણે જોઈ ગયા એવી જ રીતે અહીંયા કોપર દ્વારા છે આયનનું વિસ્થાપન થાય છે તો આ કોપર દ્વારા છે આયનનું વિસ્થાપન થશે તો એ પણ નથી થતું અને અહીંયા લોખંડ દ્વારા છે ઝીંકનું વિસ્થાપન થાય છે આની દ્વારા વિકર સી ડી અને ઈમાં
પછી આપણે કોઈ પણ પ્રકારની વિસ્થાપન પ્રક્રિયા જોવા મળતી નથી. જો કે વિકર્ષીમાં આપણે કોઈ ફેરફાર દેખાતો ન હોવાથી આપણે એવું માની લઈએ છીએ કે કોપર એ જીંદમાંથી જીંદનું વિસ્થાપન કરી શકતું નથી. પરંતુ શા માટે? જો બીકર એમાં જીંદ કે કોપરને વિસ્થાપિત કરી શકતું હોય તો બીકરમાં કોપર શા માટે જીંદને વિસ્થાપિત કરી શકતું નથી? તો જોઈ લાગો ને કે મેં કીધું એમ કે આ બીકર છે એમાં જીંદ છે, અહીંયા પણ જીંદ અને કોપર છે, અહીંયા પણ કોપર અને જીંદ છે. પણ ફેર ક્યાં પડે છે? તો કે અહીંયા જે જીંદ છે એની દ્વારા કોપરનું વિસ્થાપન થાય છે અને અહીંયા કોપર દ્વારા છે એ જીંદનું વિસ્થાપન થાય છે. અને શા માટે નથી થઈ શકતું? તમે તમને સમજાવું એમ કે જીંક છે એ કોપર કરતા વધારે સક્રિય ધાતુ છે, એટલે કોપર દ્વારા જીંકનું છે વિસ્થાપન થઈ શકતું નથી, જ્યારે જીંક દ્વારા છે કોપરનું વિસ્થાપન થઈ શકે છે. યાદ રાખો કે વિજ્ઞાન એ માનવ મનસ્થિર રીતે કાર્ય કરતું નથી, એ વિગતોને આધારે ચોક્કસ નિયમો મુજબ વર્તે છે. અને અહીંયા નિયમ એ છે કે જીંક એ કોપર અને લોખંડ કરતા વધુ સક્રિય છે અને વધારે સક્રિય ધાતુ ઓછી સક્રિય ધાતુનું વિસ્થાપન કરે છે. જ્યારે વધારે સક્રિય ધાતુ હોય એ શું કરશે? તો કે ઓછી સક્રિય ધાતુ છે એનું વિસ્થાપન કરશે. આ હંમેશા યાદ રાખવાનું કે વધારે સક્રિય ધાતુ છે એ ઓછી સક્રિય ધાતુનું વિસ્થાપન કરશે. એટલે જીંક છે એ કેફી એટલે કે લોખંડ અને કોપર બંનેનું વિસ્થાપન કરી શકે છે. જે તમે અહીંયા જુઓ છો અહીંયા જીંક છે તો જીંક છે એ કોપરનું વિસ્થાપન કરે છે અને ત્યાર પછી આયન, આયન છે એ કોપર કરતાં પણ વધારે સક્રિય છે એટલે એ આયન દ્વારા છે ત્યાંથી પણ કોપરનું શું થાય છે? તો તે વિસ્થાપન થાય છે. જ્યારે ઓછી સક્રિય ધાતુ એટલે કે અહીંયા કોપર અને આ જે લોખંડ છે બંને જીંક કરતાં કેવી છે? તો તે ઓછી સક્રિય ધાતુ છે. એટલે અહીંયા જુઓ કોપર અને લોખંડ દ્વારા છે જીંકનું વિસ્થાપન થતું નથી અને કોપર છે એ આયન કરતાં પણ કેવી છે? તો કે ઓછી વિસ્થાપિત ધાતુ છે એટલે એના દ્વારા તમારે જીંક આયન અને કોપર આને આપણે વધારે સક્રિયતાથી ઓછી સક્રિયતા ઓછી સક્રિયતા તરફ ગોઠવવાની છે. તો કઈ રીતે આવશે? તો કે જીંક છે એ સૌથી વધારે સક્રિય છે. આનો મતલબ તો ખબર પડે ને, આ લઘુત્તમ એટલે આ બાજુનો જે મોટો ભાગ હોય એ વધારે દર્શાવે ને આ જે છે એ લઘુત્તમ એટલે ઓછો ભાગ દર્શાવે. તો જીંક છે એ આયન અને કોપર બંને કરતાં વધારે સક્રિય છે. બીજા નંબરે આવશે આયન, ત્રીજા નંબરે આવશે કોપર. તો આ આવશે સક્રિયતા ક્રમ. તો આ થઈ આપણી રાસાયણિક પ્રક્રિયાઓ પૂરી થઈ. ધાતુ અને અધાતુ વિશે અહીંયા ભૌતિક એટલે કે જે આપણે શરૂઆતમાં જોઈ ગયા હતા ભૌતિક અને જે ભૌતિક ગુણધર્મ અને ત્યાર પછી આપણે જોઈએ રાસાયણિક પ્રક્રિયા એટલે કે રાસાયણિક ગુણધર્મ. તો એમાં જે છેલ્લું બાકી હતું વિસ્થાપન પ્રક્રિયા એ પણ આપણે પૂરી કરી. હવે ત્યાર પછી આવે છે ધાતુ અને અધાતુના ઉપયોગો એટલે કે ધાતુ અને અધાતુ છે આપણને કઈ રીતે ઉપયોગી છે. હવે તમને સમજાયું છે કે શા માટે ધાતુઓનો ઉપયોગ યંત્ર, વાહનો, હવાઈ જહાજ, ટ્રેન, ઉપગ્રહ, ઔદ્યોગિક સાધનો, પાણીની બોટલો અને રસોઈના સાધનો વગેરે બનાવવામાં વપરાય છે. તમે કેટલીક અધાતુના ઉપયોગથી પણ પરિચિત હશો. અહીં કેટલાક રસપ્રદ ઉપયોગો આપેલા છે, અમને ખાતરી છે કે તમે તેને બરાબર ઓળખી શકશો. હવે જો અહીંયા આપણે એવું કીધું છે, હવે તમને ખબર પડી કે આપણે ઘણી બધી ધાતુનો ઉપયોગ શેમાં કરીએ છીએ. તો આપણે આગળ જોઈ ગયા વિમાનના ઘણા યંત્ર છે ત્યાર પછી જહાજ ખાસ કરીને છે. તમે આગળના ધોરણમાં જશો તો તમને ખબર પડશે કે જે જહાજ હોય છે તો જહાજની નીચે જે છે એ લોખંડ એટલે કે કેફીની છે પ્લેટો લગાડેલી હોય છે. શેના કારણે? તો કે અથવા તો છે એ પાણી સાથે હંમેશા સંપર્કમાં રહેતું હોય, તો પાણી સાથે જે વસ્તુને ઓછી કાઢ લાગતી હોય એવી વસ્તુઓ છે એ ન્યા છે એના જે તળે છે એની પ્લેટો બેસાડવામાં આવે છે. તો આ રીતે ત્યાર પછી આપણે જોઈએ તો ભાઈ મનુષ્યના સાધનો હોય છે એમાં પણ ધાતુનો ઉપયોગ થાય છે. તો આ રીતે વગેરે જુદી જુદી વસ્તુમાં છે આપણે ધાતુનો ઉપયોગ શું કામ કરીએ છીએ તે આપણે જોઈ ગયા. ત્યાર પછી જોઈએ અધાતુ. તો અધાતુ એ આપણા જીવન માટે જરૂરી છે, જેને દરેક પ્રાણી શ્વાસોશ્વાસ દરમિયાન શ્વાસમાં લે છે. એટલે કે આપણે જે ઓક્સિજન છે એ શ્વાસોશ્વાસ દરમિયાન શ્વાસમાં લઈએ છીએ. જો ઓક્સિજન ન હોય તો આપણી જે શ્વાસોશ્વાસની છે એ પ્રક્રિયા થઈ શકતી નથી. ત્યાર પછી કે ખાતરોમાં અધાતુઓ ઉપયોગ થાય છે જેના લીધે વનસ્પતિનો વિકાસ વધારી શકાય છે. આપણે જોઈએ છીએ કે ખાતરમાં છે મુખ્યત્વે કઈ વસ્તુ હોય છે? તો કે નાઇટ્રોજન હોય છે. તો આ જે નાઇટ્રોજન છે એનો ઉપયોગ શું છે? તો કે એના કારણે છે વનસ્પતિની વૃદ્ધિ વધે છે.
ખાસમાં જોઈએ છે કે ફટાફટી નાખવામાં આવે છે જ્યારે પાણી છે એ શુદ્ધ કરવાનું હોય છે તેની અંદર છે ફટાફટી નાખવામાં આવે છે તો એ ફટાફટી નાખવાનું કારણ પણ શું હોય છે તો કે આ જોઈએ છે કે પાણીમાં રહેલા જંતુઓ છે દૂર થાય એના કારણે આપણે છે શુદ્ધ પાણી એટલે કે જંતુ રહિત પાણી મેળવી શકીએ અથવા તો જાંબુડિયા રંગના દ્રાવણમાં વપરાય છે જે સદાનિરોધક એટલે કે એન્ટિસેપ્ટિક તરીકે ઘાવ પર લગાડવામાં આવે છે જાંબુડિયા રંગનું દ્રાવણ છે એ કયું હોય છે તો કે આયોડિન આયોડિનનું જે દ્રાવણ હોય છે એ શેના તરીકે વપરાય વપરાય છે તો કે એન્ટિસેપ્ટિક એટલે કે ઘણી વખત છે તમે આપણે જે વિદ્યાર્થીઓ કહીએ આલ્કોહોલ જ્યારે આપણને કોઈ વસ્તુ વાગે છે ત્યારે જે ડૉક્ટર છે ડેટોલથી સાફ કરે છે તો એ ડેટોલમાં એક ખાસ પ્રકારની કઈ વસ્તુ હોય છે તો કે એમાં એક આયોડિન પણ રહેલું હોય છે કે જેના કારણે છે આપણને હાથની ઉપરના જે જંતુઓ છે એ આપણો હાથ છે એ ઉદય સુધી ફેલાવી ન શકે એની માટે જે છે આપણે એન્ટિસેપ્ટિક તરીકે આયોડિનનો ઉપયોગ કરીએ છીએ ધાતુઓ ફટાકડામાં વપરાય છે ફટાકડામાં મુખ્યત્વે કઈ ધાતુ હોય છે તો કે સલ્ફર સલ્ફર છે એ ફટાકડામાં મોટા પ્રમાણમાં રહેલી હોય છે ફટાકડામાં પણ એ ઉપયોગી છે તો તમે તમારા અનુભવને આધારે ધાતુ અને અધાતુના વધુ ઉપયોગો પણ તેમાં ઉમેરી શકો છો એટલે હવેથી છે તમે કોઈ પણ વસ્તુ જુઓ તો તમને ખબર પડશે કે આ વસ્તુ છે જો આવા આવા ગુણધર્મ ધરાવે છે તો એ ધાતુ છે અને જો એ આ ગુણધર્મ નથી ધરાવતી તો એ અધાતુ છે ખાસ કરીને આપણે આગળ જોઈ ગયા હતા કે ગાણાપણાનો ગુણધર્મ ટીપાપણાનો ગુણધર્મ ત્યાર પછી તો કે એ જે છે એ વિદ્યુત અને ઉષ્માના સુવાહક હોય છે આ બધી વસ્તુ છે એ ધાતુ હોય છે અધાતુ નથી એટલે અધાતુ છે એના ગુણધર્મમાં એ વસ્તુ આવી શકે નહીં તો અહીંયા જે આપણું ચેપ્ટર નંબર ચાર છે ધાતુ અને અધાતુ એ પૂરું થાય છે હવે પછીનું ચેપ્ટર નંબર આવે છે ચેપ્ટર નંબર પાંચ કોલસો અને પેટ્રોલિયમ તો આજે ચેપ્ટર નંબર પાંચ છે આપણે આના પછીના વિડીયોમાં જોવાનું છે આજે જે આપણે ચેપ્ટર નંબર ચાર છે એ પૂરું કર્યું અને આનું જે હોમવર્ક છે હોમવર્કના હું તમને જે ફોટા મોકલું એ જોઈ તમારે વિજ્ઞાનની સ્વાપોથીમાં સારા અક્ષરે લખવાનું છે અને પાકું કરવાનું છે અને સાથે સાથે છે આજે જે કંઈ પણ ચલાવ્યું છે એ ચોપડીમાંથી વાંચન કરવાનું પણ રહેશે થેન્ક યુ